हेलो फ्रेंड्स, माय नेम इज़ जैसा। दिस इज़ माय न्यू यूट्यूब चैनल। इस वीडियो में हम डिस्कस करेंगे मेमोरी मैनेजमेंट कॉन्सेप्ट। इन मेमोरी मैनेजमेंट पेज रिप्लेसमेंट एल्गोरिथम રેશિયો કે હિન્ટનો રેશિયો કઈ રીતે ફાઇન્ડ કરવાનો। તો આપણને બધાના અંદર નંબર ઓફ ધ પેજ ફોલ્ટને હિન્ટ તો ફાઇન્ડ કરી નાખી, પણ હવે ક્વેશ્ચન છે કે હિન્ટનો રેશિયો અને ફોલ્ટ પેજનો ફોલ્ટનો રેશિયો કઈ રીતે ફાઇન્ડ કરશો। તો એની માટેનું સૂત્ર છે નંબર ઓફ ધ પેજ હિન્ટ। જો આપણે હિન્ટનો રેશિયો ફાઇન્ડ કરવો હોય તો નંબર ઓફ ધ પેજ હિન્ટ અપોન ટોટલ નંબર ઓફ ધ રેફરન્સ સ્ટ્રિંગ। ટોટલ નંબર ઓફ ધ રેફરન્સ મીન્સ સ્ટ્રિંગ 1 2 3 4 5 6 7 8 9 10 11 12। તો 12 નંબર ઓફ ધ રેફરન્સ સ્ટ્રિંગ, નંબર ઓફ ધ પેજ હિન્ટ, કેટલી હિન્ટ થયેલી આપણે અહીંયા 3 મીન્સ અહીંયા આવશે 3 મલ્ટીપ્લાય બાય 100। તો આ યુ તેનું ફોર્મ્યુલા છે। આ ફોર્મ્યુલા લગાવવાથી આપણને જાણી શકીએ છીએ કે હિન્ટનો રેશિયો કેટલો છે। તો અહીં 25% પેજ હિન્ટનો રેશિયો છે અને ફોલ્ટનો રેશિયો માટે બી સેમ સૂત્ર, પણ થશે કે નંબર ઓફ ધ પેજ હિન્ટની જગ્યાએ નંબર ઓફ ધ પેજ ફોલ્ટ। તો આપણે પાસે નંબર ઓફ ધ પેજ ફોલ્ટ છે 9 અપોન 12 ટોટલ નંબર ઓફ ધ રેફરન્સ સ્ટ્રિંગ 12 અને મલ્ટીપ્લાય બાય 100। તો અહીંયા આવે છે 75%। તો આપણને યુઝિંગ ધી ફીફો અલ્ગોરિધમ આ ક્વેશ્ચન માટે આપણનો પેજ હિન્ટનો રેશિયો છે 25 અને પેજ ફોલ્ટનો રેશિયો છે 75%। ઓકે, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો માય યુટ્યુબ ચેનલ જય એન્જિનિયરિંગ એકેડમી।